માઇક્રોસોફ્ટ એક્સેલમાં મિત્રો આજે આપણે ઇફ કન્ડિશન વિશે શીખીશું. અહીં ગ્રેડ એ અને બી કઈ રીતે ફાઇન્ડ આઉટ કરવા માર્ક્સ ઉપર તેના વિશે આ વિડીયોમાં શીખીશું. નમસ્કાર મિત્રો, શિવસાગર ગાઈડ ચેનલમાં આપ સૌનું ફરી હાર્દિક સ્વાગત કરું છું. અહીં સ્ક્રીન પર જુઓ છો ડેટાબેઝ ટાઈપ કરેલ છે. હવે અહીં ઇઝ ઇક્વલ ટુ ઇફ શિફ્ટ સાથે 9 બ્રેકેટ ઓપન કરું છું. અહીં માર્ક્સ ઉપર ક્લિક કરશું. ગ્રેટર દેન ઇઝ ઇક્વલ ટુ 40 કોમા ઇન્વર્ટેડ કોમામાં એ કોમા ઇન્વર્ટેડ કોમામાં બી બ્રેકેટ ક્લોઝ એન્ટર આપીશ. અહીં જોયું મિત્રો 40થી માર્ક્સ ઉપર હોય તો ગ્રેડ એ ગણાશે અને 40થી નીચે માર્ક્સ હોય તો ગ્રેડ બી ગણાશે. હવે માઉસથી અહીં કોર્નર પર પ્લસની સાઇન આવશે, તે ડ્રેગ કરશો એટલે ડાયરેક્ટ ફોર્મ્યુલાની મિત્રો કોપી થઈ જશે. તો અહીં જે માર્ક્સ 40થી ઉપર હશે તેમાં ગ્રેડ એ આવશે, 40થી નીચે હશે તેમાં ગ્રેડ બી આવશે. ફરીથી હું એક વખત રિપીટ કરું છું મિત્રો. ઇઝ ઇક્વલ ટુ ઇફ શિફ્ટ સાથે 9 બ્રેકેટ ઓપન, અહીં માર્ક્સ ઉપર ક્લિક કરી ગ્રેટર દેન ઇઝ ઇક્વલ ટુ 40 કોમા ઇન્વર્ટેડ કોમામાં એ ઇન્વર્ટેડ કોમા કમ્પ્લીટ કોમા ઇન્વર્ટેડ કોમામાં બી બ્રેકેટ ક્લોઝ એન્ટર. હવે અહીં ડાયરેક્ટ કોપી પેસ્ટથી પણ ફોર્મ્યુલા થાય. કંટ્રોલ સી શિફ્ટ ડાઉન એરો કી એન્ટર. તો આ રીતે મિત્રો ઇફ કન્ડિશનનો આપણે ઉપયોગ કરી શકીએ. આશા રાખું છું ફ્રેન્ડ્સ આપને આ વિડીયો ગમ્યો હશે. આપને આ વિડીયો ગમ્યો હોય તો એક લાઈક કરશો, શેર કરશો અને નવા હો તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. ફરી મળું છું નવા વિડીયોમાં નવા ટોપિક સાથે. ત્યાં સુધી મિત્રો જય હિન્દ, જય ભારત.